ગુરુવારના રોજ સુરતના લિંબાત વિસ્તારમાં 100 થી વધારે આંગણવાડીની મહિલાઓ એકઠી થઈ અને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. મહિલાઓએ ચીમકી આપતા કહ્યું હતું કે જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે હડતાલ કરીશું. ઉપરાંત ઉપલા અધિકારીઓ દબાણ કરતા હોવાનો આક્ષેપ પણ મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. અમે પહેલા પણ કાર્યક્રમ કર્યા, 7 દિવસ તો આંદોલન કર્યું કે અમે સરકારને કેવા માંગીએ છીએ કે આ 7 દિવસના આંદોલનમાં જો અમારો પગારમાં કોઈ વધારો નહીં થાય તો અમે આજથી 16, 17, 18 ત્રણ દિવસની હડતાળ પર ઉતરવાના છે ને આગામી દિવસોમાં પણ જો અમારી માંગણી નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની તૈયારી કરી રાખેલી છે અમે લોકોએ. કેમ કે આંગણવાડીમાં કોઈ પગાર વધારો થયો નથી 2011થી, બધા જ સિસ્ટમમાં બધા જ કર્મચારીઓને પગાર વધારો થયો છે. મેઈન પાયો આંગણવાડી વર્કર છે. આંગણવાડી વર્કરના પાયાના અનુસાર સરકારશ્રીને એવોર્ડો મળે છે, કોર્પોરેશનને એવોર્ડો મળે છે, પણ આંગણવાડી બહેનોને જ્યારે બજેટમાં ફાળવણીના સમયે સાહિત્યમાં ધ્યાને નહીં લીધા એ લોકોએ, તો અમારી બહેનો બધી રોષે ચડાયેલી છે અને ઉગ્ર આંદોલન કરવાની છે. આજે તો કંઈ નહીં, અમે ખાલી નાસ્તો બંધ કરી દીધો ને અમે એક વાત કહેવા માંગીએ છીએ કે જ્યારે અમે આજે આંગણવાડી બંધ રાખેલી છે ઉપલા લેવલથી બધાને અમે જાણ કરેલી છે, ગાંધીનગરથી ફેક્સ દ્વારા બધાને જાણ કરી કે ભાઈ તમારો નાસ્તો નહીં બગડે એટલે 3 દિવસ તમે નાસ્તો બંધ રાખો, ઉપલા લેવલમાં ખબર કરીએ છતાં તો પણ અમને આજે તાત્કાલિક આધાર કાર્ડની માહિતી બહેનો પાસે ફોન કરી કરીને મંગાવે છે ને બહેનોને ધમકી આપવામાં આવે છે કે જો નહીં આંગણવાડી ચાલુ કરશો તમને રાજીનામું આપી દઈશું નહીં તો કાઢી મૂકવામાં આવે છે, એવી રીતના ધમકી આપે છે બધી બહેનોને. બ્યુરો રિપોર્ટ સુરત.